હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે દશેરા માટે એકદમ બજાર જેવા જ ફાફડા. સાથે જ આપણે ફાફડાની સાથે સર્વ થતી બેસનની કઢી અને સંભારો પણ બનાવીશું. તમે જોઈ જ શકો છો ફાફડા એકદમ પરફેક્ટ બન્યા છે. ના વધારે સોફ્ટ છે કે ના વધારે કડક છે. ખાવામાં આ ફાફડા એટલા ટેસ્ટી લાગે છે કે જો તમે એકવાર આ ફાફડા આ રીતે ઘરે બનાવશો તો બજારથી લાવવાનું ભૂલી જશો. ઘરે બનાવેલા ફાફડા બજાર કરતાં ઓછા ખર્ચમાં પણ બની જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બેસનની કઢી બનાવીશું. તો એ માટે એક બાઉલમાં આપણે 1/3 કપ જેટલો બેસન ઉમેરીશું. ગ્રામમાં આ 30 થી 32 ગ્રામ જેટલો બેસન છે. હવે એમાં 3 ટેબલસ્પૂન જેટલું ખાટું દહીં ઉમેરીશું. દહીં થોડું ખાટું હશે તો કઢીનો સ્વાદ સારો આવે છે. અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈએ. અહીંયા મેં 1 ચમચી મીઠું ઉમેર્યું છે. હવે આપણે એમાં ટોટલ 3 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો 1 કપમાંથી અત્યારે થોડું જ પાણી આપણે એમાં એડ કરીને મિક્સ કરી લઈએ, જેથી જે બેસનની ગાંઠ છે નીકળી જાય. તો તમે જોઈ શકો છો વિસ્કરથી મેં 1 મિનિટ માટે સતત ફેંટ્યું છે. તો બેસન અને દહીંની બધી જ ગાંઠ નીકળી ગઈ છે અને મિશ્રણ એકદમ સ્મૂથ થઈ ગયું છે. તો બાકીનું પણ બધું જ પાણી એડ કરીને એ સિવાય આપણે 2 કપ પાણી એમાં બીજું એડ કરીશું. આજે મારો 1 કપ છે 250 mlનો છે. એવા ટોટલ આપણે 750 ml એમાં પાણી એડ કર્યું છે. ફરીથી બરાબર એને મિક્સ કરી લઈએ. આજે આપણું કઢી માટેનું મિશ્રણ છે એ તૈયાર છે. હવે કઢી ઉકાળવા માટે ગેસ ઉપર એક પેનમાં આપણે 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1.5 ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. અડધી ચમચી એમાં હિંગ ઉમેરીશું. 12 થી 15 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. 2 નંગ તીખા લીલા મરચાં ઝીણા સમારીને ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે અડધી મિનિટ માટે સાંતળી લેવાનું છે. અડધી મિનિટ સાંતળ્યા પછી આપણે એમાં જે બેસનનું મિશ્રણ બનાવીને રાખ્યું હતું એ એડ કરીશું. તો એડ કરવા પહેલાં એકવાર આ રીતે એને મિક્સ ચોક્કસ કરી લેવું, જેથી બેસન જે છે નીચે ના બેસી જાય. હવે બરાબર મિક્સ કરીને આપણે ધીમા તાપે 6 થી 7 મિનિટ માટે આ કઢીને ઉકળવા દેવાની છે. તો કઢી જ્યારે આ રીતે ઉકળતી હોય, એમાં ઉભરો આવતો હોય ત્યારે પણ એને વચ્ચે વચ્ચે હલાવતા જ રહેવાનું છે. નહીં તો જે આપણે એમાં દહીં ઉમેર્યું હતું એ ફાટી શકે છે. તો 2 થી 3 જ મિનિટ હજી આપણી કઢી ઉકળી છે. તો આ સ્ટેજ ઉપર આપણે એમાં 3 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈએ. અને થોડું મેં મીઠું ચાખ્યું છે, મને મીઠું પણ થોડું ઓછું લાગ્યું છે. તો અડધી ચમચી આમાં મીઠું મેં બીજું એડ કર્યું છે. ટોટલ 1.5 ચમચીની આસપાસ મીઠું એડ કર્યું છે. ફરીથી 3-4 મિનિટ આ કઢીને આપણે ઉકળવા દઈએ. 3 થી 4 મિનિટ કઢી આપણી ઉકળી છે. હવે હું તમને એની કન્સિસ્ટન્સી બતાવું છું. તો આ રીતે મીડિયમ થીક કઢી રાખવાની છે. ના એકદમ વધારે ગાઢી કે ના એકદમ વધારે પતલી છે. ટોટલ એને ઉકળવામાં 6 થી 7 મિનિટનો સમય લાગ્યો છે. આની અંદર જે બેસન છે બિલકુલ પણ કાચો ના રહેવો જોઈએ, નહીં તો કઢી સ્વાદમાં સારી નહીં લાગે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આગળની પ્રોસેસ જોઈ લઈશું. હવે કાચા પપૈયાનો સંભારો બનાવવા માટે અહીંયા મેં 750 ગ્રામનું એક કાચું પપૈયું લીધું છે, જેને એકવાર બરાબર ધોઈને લૂછી લીધું છે. તો આ રીતે ચપ્પુથી આનું આગળ પાછળનો થોડો ભાગ આપણે કટ કરી લઈશું. એ પછી આપણે વચ્ચેથી એને 2 ભાગ કરી લઈશું. અહીંયા હું આજે આખા પપૈયાનો યુઝ નથી કરવાની, ફક્ત અડધું જ પપૈયું હું યુઝ કરીશ અને જે બીજું અડધું છે એને હું તૂટી ફૂટી બનાવવામાં યુઝ કરીશ. તો આની અંદરના જે આ સફેદ બિયા છે એ આપણે બધા કાઢી લેવાના છે. જો હાથથી ના ફાવે તો તમે આ રીતે ચમચીથી પણ બધા બિયા કાઢી શકો છો. હવે આપણે પીલરની મદદથી આખા પપૈયાને છોલી લેવાનું છે. તો અહીંયા જે પપૈયું છે એને મેં છોલી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને વેઇટમાં મેજર કરીને પણ જોઈ લઈએ કે કેટલા ગ્રામ થાય છે. તો ટોટલ આપણું જે પપૈયું છે 300 ગ્રામમાં બસ 12 થી 13 ગ્રામ ઓછું છે. હવે પપૈયું છીણવા માટે અહીંયા મેં આ રીતની મોટા કાણાવાળી છીણી લઈ લીધી છે. તમે ચાહો તો મીડિયમ કાણાવાળી છીણીનો પણ યુઝ કરી શકો છો. તો આ રીતે આખું જ પકડીને આપણે એને છીણી લઈશું. ટુકડા કરવાની બદલે જો આ રીતે આખું જ પકડીને છીણશો તો એકદમ સરળતાથી છીણાઈ જશે. તો આખું પપૈયું આ જ રીતે આપણે છોલી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો મેં જે પપૈયું હતું આપણે અડધું કટ કર્યું હતું એને સરસ છીણી લીધું છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈએ. આ જે સંભારો છે 2 રીતે બને છે, પણ આજે આપણે એકદમ ઝટપટ મેથડથી એને બનાવીશું, જે ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે. હવે એમાં આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. અહીંયા મેં 1/4 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. ચાખીને જો ઓછું લાગે તો બીજું પણ ઉમેરી શકાય છે. કલર માટે 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું.
1 ચમચી આપણે તીખું લાલ મરચું ઉમેરીશું. 1 નાની સાઇઝના લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. 2 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને હાથથી બરાબર મિક્સ કરી લઈએ. આ જે સંભારો છે એકદમ તમારે સ્વાદમાં માઇલ્ડ હોય છે તો ચાખી લેવાનો છે. જો મીઠું દળેલી ખાંડ કંઈ પર ઓછું લાગે તો એડ કરી શકાય છે. તો આ આપણો સંભારો પણ બનીને તૈયાર છે. હવે ફાફડા બનાવવા માટે અહીંયા મેં પહેલેથી જ એક બાઉલમાં બેસન ચાળીને રાખ્યો છે. ચાળ્યા વગરનો બેસન નથી લેવાનો. તો અહીંયા 250 ml વાળો મેં એક મેઝરિંગ કપ લીધો છે. એનાથી 3 કપ માપીને આપણે બેસન લઈ લઈશું. સરસ લેવલ કરીને આપણે 3 કપ બેસન લઈ લેવાનો છે. તો બેસન વધારે દબાવીને નથી ભરવાનો, હળવા હાથે 1 કપમાં જેટલો આવે એટલો જ લઈશું. ચાળેલો જે બેસન છે એનું માપ અને ચાળ્યા વગરનો બેસન બંનેનું માપ જે છે મેઝરમેન્ટ અલગ અલગ આવે છે ગ્રામમાં, એટલે મેં પહેલાં એને ચાળી લીધો છે અને પછી આ રીતે કપથી માપીને લઉં છું. તો આ 3 કપ બેસન ગ્રામમાં કેટલો થાય છે એ પણ આપણે વેટ સ્કેલમાં માપીને જોઈ લઈએ. તો વેટ સ્કેલની ઉપર આપણે એક બાઉલ મૂકીશું અને જે બાઉલનું મેઝરમેન્ટ છે એ માઇનસ કરીને આપણે બેસનને માપી લઈએ. તો ચાળેલો બેસન આપણે આમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો 256 એટલે કે 250 ગ્રામ આપણો બેસન થયો છે. તો એને આપણે એક થાળાની અંદર લઈ લઈશું. હવે એમાં આપણે 1/2 ચમચી જેટલો અજમો ઉમેરીશું. 1 ચમચીની ઉપર 5 ચમચી અજમો એડ કર્યો છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. 1/2 ચમચી જેટલું આપણે એમાં મીઠું એડ કરવાનું છે. હવે આપણે મેઝરિંગ સ્પૂનથી જ માપીને 1/2 ચમચી એટલે કે હાફ ટીસ્પૂન એમાં બેકિંગ સોડા એડ કરીશું. અહીંયા મેં જે ટાટા આઈ શક્તિનો બેકિંગ સોડા આવે છે એ લીધો છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ જાય એ પછી આપણે એની અંદર 3 ટેબલસ્પૂન જેટલું તેલનું મોણ એડ કરીશું. તેલનું પણ અહીંયા મેં મેઝરિંગ ટેબલ સ્પૂનથી જ માપીને એડ કર્યું છે. હવે આ જે તેલ એડ કર્યું છે એને પણ બેસનમાં આપણે પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. તેલ બરાબર મિક્સ થઈ જાય એ પછી આપણે આમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. ફાફડાનો જે લોટ છે એ કઠણ નથી બાંધવાનો હતો, થોડો સોફ્ટ હશે તો જ ફાફડા ઘસવામાં સરળતા રહે છે. અહીંયા મેં 1/3 કપ જેટલું પાણી લીધું છે. એ બધું જ પાણી આટલો લોટ બાંધવામાં યુઝ થઈ ગયું છે. થોડું બીજું પાણી એડ કરીને હું મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશ. 2 ટેબલસ્પૂન પાણી બીજું એડ કરીને મીડિયમ સોફ્ટ લોટ મેં બાંધી લીધો છે. પણ આ લોટને હવે આપણે 3 થી 4 મિનિટ માટે મસળવાનો છે. જેટલો લોટ મસળીશું ફાફડા એટલા જ સરસ બનશે અને લોટ આપણો સોફ્ટ પણ થશે. તો 3 થી 4 મિનિટ મસળ્યા પછી તમે જોશો તો પહેલાં એનો જે કલર હતો લોટનો એકદમ ડાર્ક યલો હતો અને મસળ્યા પછી એકદમ લાઇટ યલો કલર થઈ ગયો છે અને લોટ આપણો સોફ્ટ પણ થયો છે. તો જો થાળામાં લોટ વધારે ચોંટવા માંડે તો આ રીતે ચમચીથી એને કાઢી લેવાનો છે અને ફરીથી એને થોડો મસળી લઈશું. છેલ્લે 2 થી 3 ટીપા તેલ એડ કરીને આપણે એને મસળી લેવાનું છે. તેલ એકદમ વધારે એડ નથી કરવાનું, બસ 2-3 ટીપા જ મેં તેલ એડ કર્યું છે. તો સરસ લોટ મસળાઈ ગયા પછી આપણે એમાંથી એબલોંગ શેપના લુવા બનાવીને તૈયાર કરીશું આ રીતના. હવે ફાફડા બનાવવા માટે અહીંયા મેં લાકડાનું એક ટેબલ લીધું છે જેને યુઝ કરવા પહેલાં એકવાર બરાબર સાફ પાણીથી ધોઈ લેવાનું છે. હવે એની ઉપર જે લુઓ બનાવ્યો હતો એ મૂકીશું અને હળવા હાથે પ્રેશર આપતા રહીને આ રીતે આગળની તરફ લાવીશું. લોટ ઘસી લીધા પછી જે હાથમાં થોડો આ રીતનો લોટ ચોંટ્યો હોય એને ચપ્પુની મદદથી કાઢી લઈશું અને એકદમ પતલા ચપ્પુની મદદથી આપણે આ રીતે એને છોડાવી લઈશું. તમે જોઈ જ શકો છો એકદમ પતલો અને પરફેક્ટ ફાફડો બન્યો છે. જે વધારાનો લોટ ટેબલ પર લાગ્યો હોય એને પણ આપણે કાઢી લઈએ અને આ જ રીતે આપણે બાકીના ફાફડા પણ બનાવી લઈશું. લાકડાનું ટેબલ કે પછી લાકડાના ચોપિંગ બોર્ડ હોય એનો પણ તમે ફાફડા બનાવવામાં યુઝ કરી શકો છો, પણ સનમાઇકા ના લાગેલું હોય એવું હોવું જોઈએ ટેબલ પણ. તો એક વખતમાં આપણે 4 ફાફડા આ રીતે ઘસી લેવાના છે અને તેલમાં એક બેચમાં 3 થી 4 ફાફડા આપણે ફ્રાય કરી લઈશું. ગેસ ઉપર મેં મીડિયમ ફ્લેમ પર તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો બધા જ ફાફડા આપણા 4 બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ બધા જ ફાફડાને આપણે એક થાળામાં લઈ લઈશું અને તરત જ એને ફ્રાય કરવા મૂકી દઈશું. એને આપણે સુકાવા નથી દેવાના. બનાવીને જો તાજા ફ્રાય કરીશું તો એકદમ સરસ બનશે ફાફડા. તો જ્યારે તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે 4 ફાફડા એમાં મૂકી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ બબલ્સ આવે છે આમાં.
તો જ્યારે થોડા ફાફડા આપણા ફ્રાય થઈ જાય તો આપણે બીજી બાજુ આ રીતે ઝારાથી એને ફેરવી દઈશું અને 1 થી 1.5 મિનિટ માટે એને ફ્રાય કરીશું. એકદમ વધારે પડતા ફ્રાય નથી કરી દેવાના, નહીં તો એ લાલ પણ થઈ જશે અને કડક પણ થઈ જશે. તો 1 થી 1.5 જ મિનિટમાં આપણા ફાફડા તળાઈ ગયા છે અને આપણે બહાર કાઢી લઈએ, કારણ કે એને ફ્રાય કરવામાં વધારે સમય નથી લાગતો. તો બાકીના પણ આ જ રીતે રેડી કરવાના છે. એ પછી આપણે ફાફડાને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. સાથે જ આપણે જે પપૈયાનો સંભારો બનાવ્યો હતો એ પણ સર્વ કરીશું અને જે બેસનની કઢી બનાવી હતી એ પણ આપણે સર્વ કરી લઈએ. કઢી જો ઠંડી થઈ ગઈ હોય તો ખાતી વખતે તમે થોડી ગેસ પર ગરમ પણ કરી શકો છો. તો ફાફડા પર થોડો કાળા મરીનો પાવડર સ્પ્રિંકલ કરીશું અને તળેલું એક લીલું મરચું મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ દશેરા ઉપર તમે પણ આ ફાફડા, કઢી અને સંભારાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે જલેબી અને ફાફડા વગર ગુજરાતીઓનો દશેરો અધૂરો માનવામાં આવે છે. જો તમારે જલેબીની રેસીપી જોવી હોય તો પહેલાં ચેનલ પર એ રેસીપી પણ મેં શેર કરેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની પણ હું લિંક આપી દઈશ. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.